ગુજરાતમાં પેપર લીક કૌભાંડ મામલે કોંગ્રેસે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે ભાજપ સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું, એક બાદ એક 14 પેપરો ફૂટ્યા, તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરાઈ. સરકાર પેપર ફોડી યુવાનોના ધૈર્યનું ટેસ્ટ કરી રહી છે. ભાજપવાળા માત્ર પોતાની વિચારધારાવાળા લોકોને જ મુકરી આપે છે. ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે તો પેપર ફોડનારને જેલના હવાલે કરવામાં આવશે. જો અમારી સરકાર બની તો પેપર ફોડનારને રાજ્ય છોડવું પડશે. જો આ પેપર ફોડનારા ગુજરાત છોડી ભાજપ શાસિત રાજ્યમાં પણ જતા રહેશે તો અમે તેમને ત્યાંથી પકડીને લાવીશું. આશા અને અરમાનો છે. મનીષ મામલતદાર, મનીષ ડેપ્યુટી કલેક્ટર, મનીષ ભણેશ સચિવાલયમાં જઈશ, ભણેશ ક્યાંક સરકારી નોકરીમાં જઈશ. એ સરકારી નોકરીઓની તૈયારી તમે કરો છો અને ત્યાં તમને ટેસ્ટ કરે છે. આ ગુજરાતના વિદ્યાર્થીઓનો ટેસ્ટ કરે છે ભારતીય જનતા પાર્ટી. પહેલું પેપર ફૂટે છે, કશું નથી થતું. બીજું પેપર ફૂટે છે, કશું નથી થતું. પેપર ઉપર પેપર, પેપર ઉપર પેપર ફોડે છે અને એને સિવાયને લલકારે છે. વિદ્યાર્થી પાઠને લલકારે છે, યુવક કોંગ્રેસને લલકારે છે કે તમારે ભણવું હોય તો ભણો, સરકારી નોકરીઓ અમે તમને નહીં આપીએ. અમે પેપર ફોડી અને મારી વિચારધારા ભારતીય જનતા પાર્ટી છે એને જ નોકરી આપીશું. એ તમને ચેલેન્જ કરે છે, કહી દો એને પેપર ફોડવા વાળાને. અને તમને બધાને કહું છું કે લડો 2022 માં કોંગ્રેસની સરકાર જે દિવસે